ભાભી શું છે? આ ચા બની ગઈ છે અને ટીશર્ટ ઢાંકી દીધી છે, કેમ કે હમણાં બા આવશે ને તો એમને ઘરમાં ગરમ ચા જોશે. ઠરી ગયેલી તો ચાલશે ને, એમાંથી વરાળ નીકળવી જોઈએ. વરાળ નીકળવી જોઈએ, ખોટે ખોટા નખરા કરે છે ડોસી પણ. પી લેવાય ને ચા. એક વખત ચા બનાવી હોય તો 10 વખત ગરમ કરવાની. અને સાચું કહું, એક કામ કર, તું ડીશને ખોલી નાખ, ચાને ઠંડી થઈ જવા દે. પૂછું કામ? શું કામ? મેં એવું સાંભળ્યું છે કે ચાને બીજી વખત ગરમ કરીએ ને તો ચા ઝેર થઈ જાય, ઝેર. પછી એ ઝેર બા પીશે અને બા ભગવાનના ધામમાં જશે. આવું એકવાર કરવાથી નહીં થાય ને, આવું વારંવાર વારંવાર કરીએ ને ત્યારે ઝેર અસર કરે. તો એકવારમાં કેમ ચા ગરમ કરીએ ને બાપ સીધા ઉપર. મને શું ખબર, મેં તો સાંભળ્યું હતું કે બીજી વખત ગરમ કરીએ એટલે ચા ઝેર થઈ જાય. મેં આજ સુધી ઠંડી ચાને ગરમ કરીને ક્યારેય નથી પીધી, બીકોઝ આઈ લવ માય સેલ્ફ. પીવાની જરૂર હતી એકવાર, મરીને જોવું તો જોઈએ ને કે કેવું લાગે છે. શું બોલે છે તું? આ મરીને જોવું જોઈએ એટલે રમત થોડી છે યાર. ભગવાને આટલી મસ્તીની લાઈફ આપી છે મને, શું જીવન છે મારું. આને છોડીને મરવાનો મરવાનો વિચાર કોણ કરે? આને સારી લાઈફ કહેવાય? મને તો ખબર જ નથી. જો આ સારી લાઈફ છે તો ખરાબ કોને કહેવાતું હશે? હમણાં ખબર. મીરા દામિની, હવે ખબર પડશે તને. જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજા મજા. ઘરમાં ને ઘરમાં? ઘરમાં ને ઘરમાં શું મજા ને મજા. અને કેમ છો? એમ નહીં એટલે ટેન્શન માં નથી ને, સારું છે ને બધું. મોડા નહીં, હવે આવજો. હવે આવશો. કેમ, કઈ થયું? ના થશે. બસ બેટા, હું તો ઈ જ કેવા આવી કે આજુ હવે દિવાળી નજીક આવે, ફટાકડા લઈ આવે, કપડા લેવા. એ ટાકડા તો હજી દિવાળી આવે છે એમ કીધું, કાલે છે એમ નથી કીધું ને બેટા. પણ કપડા તો લઈ આવીએ ને, બ્લાઉઝ સ્ટિચ કરાવીએ, સાડીનું મેચિંગ કરીએ, બંગડી ચપ્પલ. લેડીઝ ને કેટલી માથા કૂટ હોય ભાઈ સાહેબ. એ હા, એ બેવ જણા બધું લેવા જાજો, પણ હું તો ઘરની વાત કરું છું કે જો દિવાળી આવે છે ને એટલે હું તો એમ કહું છું કે આ બધું કામ પતી જાય ને એટલે ધૂળઝાડા કરી નાખજો, પછી ટાઈમ નહીં રહે. હમણાં તો એવું કહેતા હતા ને કે દિવાળી આવે ત્યારે કરવાનું હોય, કાલે દિવાળી નથી તો દિવાળી હોય ત્યારે કરીશું ને ધૂળઝાડા. દિવાળી આવે એ પહેલા આખું ઘર ચોખ્ખું થઈ જવું જોઈએ. પણ પહેલા કરીશું તો દિવાળી આવતા આવતા પાછું બગડી જશે ને બા, એટલે અમે દિવાળીના એક દિવસ અગાઉ પ્રોમિસ હું ને દામિની બંને બધું કરી નાખીશું. કઈ ન થાય. અને આમ પણ એ તો ખબર નહીં, આવું બધું કહેવાય છે કે દિવાળી આવે એ પહેલા ઘર સાફ કરવું જોઈએ. જો રોજ થોડું તમે ઝાપટ ઝૂપટ કર્યા કરો ને તો દિવાળી આવતા આવતા પછી કાંઈ ન કરવું પડે. પણ આજકાલની બાયુને ક્યાં રોજ સાફસૂફ કરવું છે, ક્યાં ધૂળ ઝાપટ કરવું છે, એટલે આ દિવાળી આજો આજો કેટલા જાળા બાઈ જાય છે. દેખાય જ છે તને, તું ખાલી નાટક કરે છે. તો એ બધું આજે કરી નાખજો, પછી કાલે આ ખાના સાફ કરી નાખજો હો ને બા. આ સલાહ શીખામણ આપો છો એની કરતા સહકાર આપો ને, હમણાં સાવણી લઈ દો કરવા મળજો. એ મારાથી ન થાય. જો આ જુવાનિયાઓ તમે ટેબલ ઉપર ચડીને ના પાડો છો કે નહીં થાય, તો હવે મારી તો ઉંમર થઈ, હું થોડી કઈ ટેબલે ચડીને એ બધું કરવાની હતી. અને બા, અને સાંભળો, આ ખાના સાફ કરો ને તો વાસણ બહાર કાઢ દેજો, એ હું તમને લૂછી દઈશ અને થોડાક ધોઈ દઈશ. પણ આ ઉપરના કામ મારાથી ન થાય હો બેટા. બા, વેલા કે મોડું અમારે જ કામ કરવાનું છે ને, તો પછી શું કામ ને સલાહ શીખામણ આપો છો, કરી લઈશું અમે. બસ શું કામ ગુસ્સે થાવ છો? હું તમને આટલું શાંતિથી ને પ્રેમથી કહું છું તો તમે તમારો ઉપકાર, તમારો ખૂબ ખૂબ ઉપકાર. મને એવું લાગે કે ક્યારે પ્રેમથી વાત કરીએ ને તો સામેવાળું માણસ પણ પ્રેમથી જવાબ આપે. પણ ના, બાને તો એવું કઈ આવડતું જ નથી. અરે આ તો રોજનું થયું, લગ્ન આના માટે કર્યા છે. અને આવું કહીને બા શું કહેવા માંગે છે ખબર છે? કે આપણે ઘરને ચોખ્ખું નથી રાખતા, સંભળાવી દીધું ને કે જો કેટલા જાળા થઈ ગયા છે, આખો દિવસ ઘરના કામમાંથી નવરા નથી થતા. પણ તો પણ નથી કહેતી, તમે લોકો જરાક તો શાંતિ રાખો અને શાંતિથી બોલો. હું એમ નથી કહેતી કે તમે કામ નથી કરતા, પણ આ રોજ જે ઉપર આપણે આ બધા જે જાળા બાજ્યા કરે ને એ રોજ તો થાય જ નહીં, કારણ કે આમાંથી તમે ઉચાર નો આવો. એક મિનિટ નહીં, તમારામાંથી. દામિની સામેની પડી છે ને એને મોટા દંડા સાથે બાંધી દેવાની, બાથી ઉપર ન ચડાય, નીચે ઉભા રહીને તો સફાઈ થાય ને. પણ મને શિખામણ આપવા કરતા તમે બેઉ બેનું મળી ના કરી નાખો ને, હું એમ કહું છું. અમે એ જ કહીએ છીએ બા, કે અમને શિખામણ આપવા કરતા તમે જ કરી નાખો ને. અને અમે છે ને તમારા કામમાંથી જ નવરા નથી થતા. ચા બનાવ્યું ને તો તરત ઘરમાં ગરમ ચા પીવા જોઈએ છે, ઠંડી થઈ ગઈ હોય તો બીજી વાર ગરમ કરીને પીવા. હારું હારું, તમને જ્યારે સારું લાગે ને ત્યારે કરજો, હું બહાર બેઠી છું, મને ખાલી ભાખરીને ચા આપી જાઉં તમારી દવાઈ લેવાય. આપી જઈએ ને, ઝેર જોઈએ છે થોડું તો એ પણ આપી જઈએ.
રસોડામાં હતા તો ચા ને ભાખરી લઈને ના જવાય, ખાલી હાથ ઉલાડતા ચાલ્યા ગયા. તું એવી બોલવું જોઈએ ને? તો તમારે બોલાય ને, હવે આપી આવજો ચા ભાખરી. લે. અરે અરે હું શું કામ આપી આવું? હું તો કઈ નહીં આપું. મથી 1000 રૂપિયા આપને. મને સાના 1000 રૂપિયા જોઈએ છે? તમે મહિને 50000 રૂપિયા મને આપો છો, એમાં દર બીજે દિવસે 1000 આપ કર્યા કરો છો. 1000 જોઈએ છે સાના? આ બે દિવસ પહેલા તો આપ્યા હતા. અરે પણ હમણાં હું ગયો હતો અનાથ આશ્રમમાં, તો ત્યાં મને એમ મનથી એમ થયું કે આ લોકો બિચારા ગરીબ છે, તો એમાંથી મેં કંઈક મીઠાઈ લઈને 700 રૂપિયા રીતે ત્યાં આપી દીધી. બસ હવે હા, દાન દક્ષિણા દાન ધરમ બધું બંધ કરો ને, આ શાંતિથી ઘરમાં બેસી રહો ને, રિટાયરમેન્ટ લાઈફ છે, શાંતિથી જીવો ને. પણ નહીં, એ નહીં સમજાય, તમને એટલું જ દેખાશે, બસ રૂપિયા આવે છે ને ક્યાં ઉડાડું. અરે હું મારે ક્યાં કાંઈ વ્યસન છે, કોઈ ખોટી જગ્યાએ રૂપિયા વાપરતો નથી, અને જે કંઈ વાપરું ને એ કંઈક સારા ઘર હોય, સારું એમ લાગે કે મને આ વાપરવા જેવું લાગે, ત્યાં જ હું વાપરું છું. અને એ આજે આપણે રૂપિયા વાપરવી અને કોકને મદદ કરવી ને એ આપણું જમા પાસું કહેવાય જિંદગીનું. બસ આ છે ને જમા પાસું તમે કરો ને, મારે કાંઈ કરવું નથી. મેં છે ને ગયા જન્મમાં બહુ બધા પુણ્ય કરી દીધા હતા, આ જન્મે મારે પુણ્ય કરવાની કોઈ જરૂર જ નથી, એટલે તો આ બેઠા બેઠા ખાઉં છું ને. અને મારી દીકરી મારી જેમ સુખી છે, જો કેવું સાસરું મળ્યું. સાસુ સસરા છે જ નહીં, એટલે ઝંઝટ જ નહીં, ઝઘડા જ નહીં. અને આ જો આપણા બાજુવાળા રમીલાબેન, એમની દીકરીને બિચારીને કેટલી માથાકૂટ છે, સવાર સાંજ રોજ ઝઘડે ઝઘડા. આ સાસુ સસરા ન હોય ને એ ઘર સુખી જ હોય, આ વહુઓનું જ રાત ચાલતું હોય. એ ઘરડા સાસુ છે એને તો આપણી મીરા એકદમ પહોંચી વળે એવી છે, એટલે એની કોઈ ચિંતા જ નહીં કરવાની. તારા તો કઈ વિચાર છે, સાસુ સસરા નથી એમાં રાજી કેટલી થાય છે? તો રાજી થાય જ ને. એક મિનિટ ગણતરી કરું છું, ભૂલ થાય છે મને. થઈ ગઈ તારી ગણતરી? હા થઈ ગઈ. અને રહી વાત મારી દીકરીના સાસરાની, તો તમને શું ખબર પડે? એ તો જે દીકરી પરણીને સાસરે જાય ને એને ખબર પડે તમે તમારા મા બાપનું ઘર છોડ્યું, કે તમને ખબર પડે? અરે એ તારો વહેમ છે કે સાસુ સસરા ખરાબ જ હોય, આપણે સારા હોય ને આપણી દીકરી, જો આપણે સાસુ સસરા એને નથી, પણ જો હોય અને એને મા બાપની જેમ રાખે ને તો એ સાસુ સસરા એને દીકરીની જેમ જ રાખે. પણ એને તો બસ તારી જેવી મા હોય ને એટલે તરત જ કાન ભંભરાણી કરે કે જોજો સાસુના દબાણમાં રહેતી જ નહીં, એ કે એમ નહીં કરવાનું, આપણે ધાર્યું આપણું જ કરવાનું. તું પહેલેથી જો એનાથી દબાયેલી રહે ને તો આખી જિંદગી તારે દબાયેલું રહેવું પડશે. તું આવી રીતે તારા જેવા સાસુ હોય ને તારી જેવી મમ્મી હોય ને એ ચડાવે, એટલે પછી અત્યારે દીકરી એમ જ કહે ને મમ્મીનું સાંભળે અને બસ એ કહે ને એવું વર્તન કરે. બસ હા બસ, આ તમારું ભાષણ, તમારું જ્ઞાન, તમારી આમ સમજણની વાતો તમારી પાસે રાખો ને, મારામાં ઠૂસી ઠૂસીને જ્ઞાન ને સમજણ ભરેલી છે. મારે મારી દીકરીને કયા રસ્તે લઈ જવીને એ મને ખબર છે, તમારી સલાહની મને જરૂર નથી. તો સારું છે, આપણે ખાલી એક દીકરી જ છે, ભગવાને દીકરો નથી આપ્યો. જો દીકરો આપ્યો હોય ને તો એની વહુ આવે ને એને તને એને હોતે તું છે ને દબાણમાં રાખેવી છો. સાસુ છું એ મારી છોકરાની વહુ છે, હું કહું એમ જ કરવું પડે, એની ઉપર છે ને તું ત્રાસ જ ગુજારે. અને હું તો કહું સારું છું, ભગવાને આપણને દીકરો ન આપ્યો. બસ આ તમારું ભાષણ પત્યું હોય તો મને શાંતિથી જીવવા દો ને. હા શું કામ લોહી પીવો છો, શું કામ જીવ ઉકાળા કરાવો છો? તમે તમારું કામ કરો, મને મારું કામ કરવા દો. ભગવાને આપણને દીકરો નથી આપ્યો, એક દીકરી આપી છે તો બધાની સાથે પ્રેમથી જ રહેવાય. એના ગૌઠા સાસુ છે તો એ આપણા માવતર જ કહેવાય, કારણ કે એના ગૌઠા સાસુ આપણા માવતર સમાન જ કહેવાય. તો આપણે જઈને એની ખબર અંતર પૂછાય અને મીરાને હમકનો ઠપકો દેવાય, જો આ જે ગૌઠા સાસુ છે ને એની સેવા કરજે, એ જ તારી આ જિંદગીનું સારું અને સાચું જમા પાસું છે. એવી કાંઈક શીખામણી દેવાય, પણ તને તો બસ એવું ક્યાં આવડે છે, બસ ન્યા જાય એટલે મીરાને ચડાવવાનું જ કામ છે તારું. માથું દુખવા લાગ્યું તમારા ભાષણથી મારું? લો બોલો, આ બધી સલાહ આપીને આમ કર, મારે મારી દીકરીને કઈ સલાહ આપવાની ને એ મને ખબર છે. તમે જેને વચ્ચે ના બોલો ને તો સારું, આ તમારું મોડું છે ને એને મૂંગું કરીને રાખો, ચૂપ મારો ચૂપ. અરે પણ હું ક્યાં કઈ ખોટું કહું છું, જે છે ને એ આપણા લાભ માટે જ કહું છું. આવતો જન્મારો જો આપણે સારો બનાવવો હોય ને આની જેવો, અત્યારે કેમ આપણે સુખી સેવી એવો જો આપણે કરવો હોય ને, બીજો જન્મ એવો લેવો હોય ને, તો આ જિંદગીમાં બધું જવા પાછું કરવું પડે તો આવતો જન્મ આપણને સારો મળે. હા તમે કરજો,
તમે કરશો ને તમને આવતો જન્મ મળશે ને, મને આગલા પાછળા જન્મથી કોઈ લેવા દેવા નથી. આ જન્મમાં મારે શું કરવાનું ને એ જોવાનું છે. એટલે દોડડા પણ કર્યા વગર ના જાય, ચૂપચાપ ઊંઘા મરો ને મને સલાહ આપવા બેસે છે. અરે મેં ક્યાં પેલા રમીલાબેનની વાત કરી, ત્યાં સાસુ સસરાનું તો આખું લેક્ચર આપ્યું તમે. તું છે ને તું તો નહીં સુધેર, પણ આપણી મીરાને છે ને આવી રીતે તું શિખામણ નહીં આપતી હો, એની ઉપર જરીક દયા રાખજે. મારે મારી દીકરીને શું શિખામણ આપીને નહીં આપીને એ મારો વિષય છે, તમે તમારું કામ કરો જાઓ. તું મારી વાત તો કઈ માનીશ નહીં. વાત માનવા જેવી હોય તો માને ને, ડફોડ જેવી બધી વાતો હોય એમાં તમારી વાત માને કોણ. દેવાંગ. હા મોટા ભાઈ. હું શું કહું છું કે આપણે કઈ કાકા સાથે મળીને વાત કરવી પડશે ને. શેના માટે થઈને મોટા ભાઈ? આ દેશમાં આપણી જમીન પડી છે ને. હા જમીન માટે થઈને. હા તો કાકા કહેતા હતા કે એમાં બા સાથે વાત કરીને પછી કઈ થઈ શકે, હજી બધી ભેગી છે તો ભાગ પાડીને આપણે આપણા ભાગની જમીન લઈ લેવી જોઈએ ને. હા મોટા ભાઈ, જો મેં પણ મારી રીતે જાણ્યું છે, પણ વાત એવી મળી છે કે જો આપણે મમ્મી પપ્પા તો છે નહીં, મતલબ કે જેના નામે જમીન છે એ વ્યક્તિ હયાત નથી, એટલે આપણે સોગંદનામું કરાવવું પડશે અને આ બધી વસ્તુમાં પ્રોસેસ પણ ઘણી લાંબી થશે. પણ હું એમ વિચારતો હતો કે આ બાની જઈની શું જરૂર છે, જો જમીન આપણા મમ્મી પપ્પાના નામે હતી કે પપ્પાના નામે હતી ને, તો પછી બાના નામે તો કઈ છે નહીં ને. છે નહીં પણ બાની સા એન્ટ્રીમાં નામ બોલતું હશે. હા હું એ જ કહેવા માંગુ છું, અને ઉપરથી પાછું કે આ મમ્મી પપ્પાના નામે જે જમીન હતી એ જો આપણા નામે થઈ રહી હોય તો કોઈ એક વ્યક્તિને સાક્ષી તરીકે પણ જોઈશે ને, એટલે બા છે પપ્પાના મમ્મી છે, એટલે એ રીતે એની જ સાઈન ચાલશે, બીજા કોઈની નહીં. સમજી ગયો. ટૂંકમાં જો આપણા નામ ચડાવવું હોય અને આપણા નામે જમીન કરવી હોય, ખાતેદાર તરીકે આપણું નામ નોંધાવવું હોય તો પપ્પાના પછી આપણા નામ ચડી શકે, પણ એમાં પણ બાની જરૂર પડશે. મોટા ભાઈ જુઓ, આ કાકા તો સાઈન કરવા માટે માની ગયા છે, હવે જરૂર છે માત્ર બાની. બા એકવાર માની જાય ને એટલે આ જમીનનું કામ પતી જાય. પણ બા માને તો ને, તને લાગે છે બા માનશે? બિલકુલ નહીં માને. અરે કાકા પણ એ જ કહેતા હતા કે આ તમારા બાપુજી જ્યારે ઓફ થઈ ગયા ને ત્યારના બાએ ખાલી એટલું જ કહ્યું છે કે હું આ જમીનના ભાગલા પાડવા નથી માગતી, અને કાકાને પણ છૂટું થવું છે, એ પણ એ જ ઈચ્છે છે કે જલ્દી ભાગલા પાડી દો તો મારા ભાગની જમીનનો વહીવટ તો હું કરી શકું ને. હા પણ હવે બા નથી માનતા તો શું કરીશું? અને મનાવવા પડશે ને, પહેલા મનાવવા પડશે. આપણે જે કંઈ પણ કરવું પડે ને, આ ભલે થોડી પ્રોસેસ લાંબી થશે, પણ મારી પાસે એક ઓળખાણમાં વ્યક્તિ છે જે આમ ચપટી વગાડતા આપણું કામ કરી દેશે. મોટા ભાઈ કામ કરી આપશે, પણ વિચાર તો કરો આ લાંબી પ્રોસેસમાં સમય કેટલો બધો જશે, અને આમ પણ આ જે આપણી આ નાનકડી અમથી કંપની, જેને કંપનીનું નામ આપ્યું છે, એ હજી એ કોર્ટમાં ચાલી રહી છે, આમાંથી કંઈ ઉકળવાનું નથી, તો પછી એ રૂપિયા આપણા હાથમાં આવે તો કંઈક નવું કરી શકીશું ને. હા હા હું સમજી શકું છું, પણ એ માણસ છે ને જલ્દી કામ કરી દેશે, આપણે જેમ એને પૈસા વધારે આપશું ને એમ આપણું કામ જલ્દી કરશે. ખાલી બા એકવાર જો સહી કરી દે અને હા પાડી દઈને તો આ જમીન છે ને આપણા ભાગની આપણે લઈ લઈએ અને કાકાના ભાગની કાકાને આપી દઈએ. મોટા ભાઈ તમે આ જે વ્યક્તિની વાત કરી, હે એ વ્યક્તિને વાત કરી જુઓ ને કે સાઈન અમે કોઈ કોરા કાગળ પર લઈ લઈએ તો નહીં ચાલે, મતલબ કે બાને ભોળવીને કોરા કાગળ ઉપર સાઈન લઈ શકીએ, પછી એનું કોપી કરીને કે પછી જો એ વધારે પ્રોસેસ તો મને પણ ખ્યાલ નથી, એટલે પછી જો એ કંઈ કરી શકતા હોય એમાં તો આપણું કામ થઈ જશે. પૂછવું પડશે, તું અત્યારે તારી આટલી બધી બુદ્ધિ ના દોડાવ અને વિલન ના બન. હા મને ખબર છે કે તને પણ એટલી ઉતાવળ છે જેટલી મને છે, પણ એ છે ને સમજો એનું નામ જ એવું છે, સતીશ બિરલા. સતીશ બિરલા અને વકીલાતનું કરે છે. હા જે છે ને આવા બધા જમીનોના વહીવટ આ તે ફરાવ ઢીકણું, કદાચ 100 વર્ષ જૂનો કોઈક રાજા મરી ગયો હશે ને એની જમીન આપણા નામે કરાવી હોય ને તો એ પૈસા ફેંકો ને તો કરી નાખે એવો મારે. પણ 100 વર્ષના રાજાની વાત નથી કરવાની, અહીંયા તો આપણે આપણા બાની કરવાની છે.
કામ કર, કામ કઈક કામ કરીશ તો કદાચ કઈક ઓર્ડર આવે. ફોન કર બધાને, કસ્ટમરને. ફોન ક્યાંથી કરે? અહીંયા ઓર્ડર છે એ બધા પણ પેન્ડિંગ પડ્યા છે. એનો એક કાચો માલ સામાન તમે લાવ્યા નથી, કહ્યું હતું છતાં પણ. બાકીમાં લઈએ ને ક્યાંકથી જાને. હા, મારું જ ચાલે છે અહીંયા. કોઈની પણ પાસેથી બાકીમાં લઈ આવું. ઓ ઓ, આલ્ફા બીટા કે માશે માં શું છે? શું છે? હું પ્લાનિંગ કરું છું, વિચારું છું. તો આવી રીતે શું વિચાર છે? નોર્મલી પણ માણસને વિચાર તો આવે, જેમ કે મને આવે છે. અરે આલ્ફા એટલે તમે, બીટા એટલે હું, અને ગામા એટલે બા. હવે આલ્ફા અને બીટા બે મળી જાય તો ગામા છે ને એ ઉડવા માંડે. તમે જાઓ ભાઈ અહીંયાથી, ચાલો. હું શું કામ જાઉં? છે હું તારું ઘર છે, હું મારું પણ ઘર છે ને. ના સમજાયું તો પાછું પૂછી લીધું, એમાં તો વળી તમે જાઓ. પ્લાનિંગ કરીએ છીએ ને આપણે, વિચારવાનું છે, અને વિચાર એને જ આવે જેની પાસે માઇન્ડ હોય. ઓ, સીધી રીતે પણ વિચારી શકીએ કે સાલુ આ બા નડે છે ને, તો મીરા અને દામિની મળીને એવું તો શું કરી શકે કે બાનો ધબાકો બોલી જાય. જોયું, વિચાર આમ પણ આવે? એમ નો આવે વિચાર. આ છે ને સિક્રેટ, ટોપ સિક્રેટ વાત કહેવાય, અને છે ને કોડ લેંગ્વેજમાં વાત કરવી પડે. પણ શું કામ? બુદ્ધિ વગરની આ રૂમમાં આપણે બે જ બેઠા છીએ, ત્રીજું કોઈ વ્યક્તિ નથી, તો પછી આપણે કોડની શું જરૂર છે? જે કોડ હશે એ આમ પણ આપણને બંને તો આવડતો જ હશે ને. એ બુદ્ધિ વગરની, બુદ્ધિ વગરના એમ કહેતી હતી કે આપણે બંને પ્લાનિંગ કરીશું ખુલ્લે આમ, તો આ દરવાજો ઉભો ઉભો કોક સાંભળી જાય તો આટલું બોલી એ સાંભળી ગયા હોય તો. તમે છે ને ફાલતુની વાત મૂકો, મારી પાસે છે ને એક મસ્ત પ્લાન આવ્યો છે. બોલ શું છે તારો પ્લાન? તમે છો ને તમારા મમ્મી પપ્પા પાસે જાઓ, કા જઈ અને એમને વાત કરો કે અમારે અમારા બાનું શું કરવું. એમને પૂછી જોવો, એમની સલાહ શિખામણ લઈ જોવો કે શું કહે છે. પણ આ તે જે ભાષામાં પ્લાન બનાવ્યો છે ને એ ભાષા તો મારા મમ્મી પપ્પાને પણ નહીં જ આવડતી હોય. આલ્ફા ગામા એ લોકો નહીં સમજે. એની કરતાં બેટર ને કે તારો પ્લાન તું જ મને સમજાવ. પણ ત્યાં તો કોઈ સાંભળવા વાળું નહીં હોય ને, ત્યાં સીધી રીતે વાત કરી શકો છો. તમે જઈને છે ને તમારા મમ્મી પપ્પા સાથે વાત કરો, અને હું જઈને મારા ભાઈને વાત કરીશ કે એ શું કહે છે. તારો ભાઈ શું કહેવાનો? એ તો બિચારો બહુ ભોળો છે, સ્માર્ટનેસ તો બધી તારામાં જ ભરી છે ને. આલ્ફા બીટા ગામા પત્યું, બટેકા રીંગણા પત્યું. આ પતી ગયું. પણ હું તને શું કહું છું, આ તારો પ્લાન ફ્લોપ છે, કેન્સલ કરી નાખ, બીજો પ્લાન બનાવ. કેમ ફ્લોપ છે? અરે બાબા, મારા પપ્પા છે ને એના મનમાં એમ છે કે મારી દીકરી બહુ જ ડાય છે, બહુ સીધી છે અને સંસ્કારી છે. ભૂલે ચૂકે આવી કઈ વાત જો મારા ઘરે પહોંચી ને તો હું તો ગઈ, અને પછી યાદ રાખજે હું તો બધું તારી ઉપર ઢોળી દઈશ. ઢોળી દેવા? હવે તો બીજું શું કરીશું? હું તો કહું છું કે તમે છે ને એકવાર પૂછી તો જુઓ વાત કરવામાં શું જાય છે. અને તમારે કે એમ કેવું છે કે મારે મારા બાને મારી નાખવા છે, એટલે મારે મારા સાસુને મારી નાખવા છે. આપણે બાને મારી નાખવાના છે? હું એ જ કહું છું ને, તમારે ક્યાં ત્યાં જઈને એવી વાત કરવી છે કે અમારે મારી નાખવા છે? હા ઓકે, ત્યાં જઈને આવી કંઈ વાત નથી કરવાની કે મારે મારા બાને મારી નાખવાના છે. તો શું વાત કરવાની છે? હે ભગવાન, એમને એમ પૂછવાનું છે કે અમે અમારા બાથી કંટાળી ગયા છીએ, અમને નથી ગમતા, તો અમે શું કરીએ? ઓકે, હું મારા મમ્મીના ઘરે જઈશ, અને એવા ટાઈમે જઈશ ને કે જ્યારે મારા પપ્પા ઘરે નહીં હોય, કારણ કે મારા મમ્મી છે ને એ થોડા મને સમજી શકે એવા છે, સારા છે મારા મમ્મી. ટૂંકમાં એમ હું મારા મમ્મીને કહીશ કે મમ્મી, આ બા મને અને દામિનીને છે જે ગમતા જ નથી, અમે લોકો એમનાથી કંટાળી ગયા છીએ, કારણ કે વારે ઘડીએ એકને એક વાત લઈને બેસી જાય. તું કચરા કરો, કપડાં ધોવો, ઓલું કરો, ઓલું કરો. અમે વહુઓ છીએ કે નોકરાણીઓ? એટલે આ વાતનું સોલ્યુશન હું મારા મમ્મી પાસે લઈને આવીશ, અને પછી તને કહીશ કે મારા મમ્મીએ શું કીધું. થેન્ક યુ ભગવાન, એક ગધેડી તો સમજી ગઈ. હા, એટલે તમે જાઓ અને હું પણ મારા ભાઈને વાત કરી દઉં ને, હું પણ મારા ભાઈને મળી આવું. જો મારે મમ્મી પપ્પા તો કાંઈ છે નહીં, એટલે મારો ભાઈ જેમ કે એને મારે એમ કરવાનું હોય. ખરું તો પડે, પણ તું આજે ગધેડી બોલી છે ને, એ મને સમજાઈ ગયું કે તું બા માટે કહેતી હતી. હા, બાને જ કહેતી હતી ને. તમને થોડી કહેવાય, તમે ગધેડા થોડી છો, ગધેડા તો કેટલા ધોળા હોય. એટલે આ તારો ટોન છે ને એ દિવસે દિવસે મારા પ્રત્યે બદલતો જાય છે, ધ્યાન રાખજે, નહીં તો આલ્ફા બીટા છે ને તારા ઉપર લાગુ કરીશ. પત્યું, હવે તમારા મમ્મીને ફોન કરો,
અને હું મારા ભાઈના ઘરે જઈ આવું. હા તો અહીંથી જઈશ ત્યારે ફોન થશે ને. હા તારી સામે ફોન કેમ કરું? ફોન મારા રૂમમાં પડ્યો છે. તો ફોન હારે રખાય ને? કોણે કીધું હતું ત્યાં મૂકવાનું? એટલે જ તો કહું છું, તમને છે ને ભગવાને થોડી બુદ્ધિ ઓછી આપી છે, અને કાં તો ભગવાન બુદ્ધિ વેચતા હતા ને ત્યારે તમે ચાયણી લઈને ઊભા હતા, એટલે બધી બુદ્ધિ નીચે ઢોળાઈ ગઈ. તું છે બુદ્ધિ વગરની. ફોન થોડો કાંઈ ભેગો લઈને ફરવાની વસ્તુ છે? કામ હોય તારે. તારો ફોન ક્યાં લાવ? મારો ફોન જો સામે ચાર્જિંગમાં છે. જો તો ભેગો લઈને બેસતી હોય તો. મમ્મી. હા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પપ્પા. તારા પપ્પા નથી ઘરમાં, બહાર ગયા છે સમાજ. હા એ સાંભળું તું કે પપ્પા ઘરે ન હોય ને તો મજા આવી જાય. જોઈ મજા આવી ગઈ. સરસ. કેમ મજા આવી જાય? પણ ખરેખર આ તારા પપ્પા ઘરમાં ન હોય એટલે ટાઈમ શાંતિ જ હોય, કારણ કે જ્ઞાનની જે વાતો કરે. અને એના સિવાય સૌથી મોટી વાત કહો બેટા, આ સમજણ તો એવી રીતે આપે કે જાણે આપણામાં તો કોઈ સમજણ જ નહીં હોય. પણ તું કેમ આટલા દિવસે દેખાણી? મને તો એમ કે રોજ આવે છે મારી દીકરી, પણ રોજ ક્યાં? આ છેલ્લા 5 દિવસથી તો આપણે ફોન પર વાત નથી થઈ. નો જ થાય ને. કેટલું ટેન્શન છે મારા જીવનમાં, સવારથી સાંજ સુધી ચિંતા ચિંતા કરીને જો હાડકા ગળી ગયા છે. પણ શું કરું, હવે જીવન છે, જીવવું તો પડશે ને મમ્મી. એટલે મારા સાસુ. કોણ? પેલી ડોસી? લે તમારે એક જ સાસુ છે ને, એનું જ કહું છું. એ ડોસી, એ ડોસી છે ને અમારા માથા પર તાગડધીર ના કરી રહી છે. શું વાત કરે છે? એ ડોસીનો એક પગ કબરમાં લટકે છે અને એક પગ જમીન પર. તોય અત્યારે આ ઉંમરે એને શું તાગડધીર ના કરવા છે? મમ્મી ખબર છે કેવું ટોર્ચર કરે અમને લોકોને, કે સવારથી સાંજ સુધી બસ ઘરના કામ કર્યા જ રાખવાના, કર્યા જ રાખવાના, બેસવાનું નહીં. થોડી વાર તમે ઘરનું કામ ન કરો ને તો ઘરમાં રોધી ન રહે. બોલો. લો બોલો, આ તો મોટી વાત સાંભળી. એટલે ઘરના કામ કરવાના તો શું તને મેં વવરાણી બનાવીને મોકલીશ કે નોકરાણી? એને ખબર નહીં પડતી હોય મારી દીકરી કામવાળી નથી, એ ઘરની વહુ છે. તો મમ્મી. અરે બેટા પહોંચી વળવાનું, ડોસીની સામે થઈ જવાનું. અને સામે શું, હું તો કહું છું એને ઘરની બહાર જ કાઢી મૂક. મારે તો કાઢી મૂકવી છે મમ્મી, પણ આ દામિની ના પાડે છે. કેમ? અરે અમારી પાસે જમીન છે કે નહીં, હવે જમીનના કાગળ પર સાઈન કરાવવાની છે, પણ આ ડોસી સાઈન કરતી નથી. શું કરું એ નથી સમજાતું મને તો. અચ્છા, એટલે પેલી ગામડે જે જમીન છે એ ડોસીના નામની છે. હા. અને ડોસી એમાં સહી નથી કરતી. મમ્મી આ ડોસી જેટલી ભોળી દેખાય છે ને એટલી છે નહીં. આ કેટલા મીઠા મીઠા પોઈન્ટ મારે અમને. અમે લોકો જો ને આખો દિવસ કામ કરીએ અને ડોસીનું સાંભળીએ, હું તો થોડા દિવસમાં મરી જઈશ. આવું ના આવું ચાલશે ને? તો વાત તો તારી સાચી જ છે. એ ડોસી છે ને દેખાય એટલી બહુ હરામી છે. હા મોડા પરથી માખે ઉડવા દે એમ નથી, પણ મનમાં તો ગમનું કપટ લઈને ચાલે છે. પણ બેટા તારે ગભરાવાની જરૂર નથી. એ ડોસીમાં આ 100 કાવતરા ઘડવાની તાકાત હશે ને તો તારી આ મામા 101 કાવતરા ઘડવાની તાકાત છે. એટલે? એટલે શું તને સમજાવું? આ ડોસી નામનું ચેપ્ટર જો પૂરું કરવું હોય ને તો મારી પાસે એક સરસ મજાનો આઈડિયા છે. તો બોલ ને, ક્યારે બોલીશ? હમણાં જ. તું હવે સલાહ લેવા આવી છે તો મારી દીકરીને સલાહ તો આપવી પડે ને. તારું જીવન સુખ શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે ને એવી મારી ઈચ્છા છે. તો આ ડોસીને કાઢવી છે, સહી કરતી નથી, સહી કરાવવી છે. તો ચાલાકીથી સહી કરાવી લેવાની. કેવી રીતે એ જ પૂછવું છે મારે? અરે બેટા ક્યારેક અંગૂઠો મરાવી લેવાનો, ક્યારેક સહી કરાવી લેવાની. ઊંઘમાં હોય ને આમ ગેંદની ગોળી આપીને કહેવાનું બા વીમાના કાગળિયા છે એમ કરીને કરાવી લેવા. એમ ડોસીને દેખાતું તો ઓછું જ હશે. ડોસીને દેખાય છે ઓછું પણ સમજાય છે બરાબર. બહુ હોશિયાર છે, કોઈ પણ કાગળિયા ઉપર ક્યારેય સાઈન ન કરે, 50 વાર તો વાંચે અને પોતાને ખબર ન પડે ને તો આજુબાજુમાં 10 ઘરે વંચાવા જાય. એમ વાત છે. તો બીજો પણ આઈડિયા છે મારી પાસે. આ ડોસીને ઘરની બહાર કાઢવાનો અને જમીન તમારા નામે કરવાનો સરસ મજાનો આઈડિયા છે. કહું? તો ક્યારે કહીશ? અત્યારે જ. જલ્દી બોલ. ડોસી છે ને એને ધમકી આપો છે કે અમે તમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીશું. જો પેપર પર સહી નહીં કરી તો અમે લોકો આ ઘરમાંથી તમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીશું.
અને છતાંય ન માની તો શું કરવાનું? બેટા, શું કામ ન માને? ડોસી નહીં, એના પિતૃઓ પણ માને. સાચે? હા. અરે બળજબરી કરવી પડે ને બેટા તો કરી લેવાની. હવે જેટલું જીવી છે એટલું જીવવાની તો છે નહીં. સાચી વાત છે. તો હું તને એમ કહું છું કે ડોસીને સહી ન કરે તો વૃદ્ધાશ્રમની ધમકી આપો. અરે એ શું કીધું એમ, એના પિતૃઓ કરશે સહી. તો તારી વાત સાચી છે મમ્મી, કરવા જેવું છે. કરીએ ને. જો હું આ આઈડિયા અપનાવીશ, આમાં કંઈ ફેરફાર કરવો પડશે ને તો તને ફોન કરીશ. જરૂર કરજે, અડધી રાત્રે હું ઊઠીને આઈડિયા આપીશ તને. સારું મમ્મી, ચાલ હવે આ પપ્પા ઘરે આવીને બધી પૂછપરછ કરે ને એ પહેલા હું નીકળું. એમને કહી ના કહેતી ને તો આટલું જ્ઞાન આપશે જે મારા મગજમાં બિલકુલ નહીં આવે. તારા બાપાને કહેવા જેવું કઈ છે જ નહીં. હું જાઉં. હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મળીએ જલ્દી. મળીએ. લે. હા, કોરા ચોપડામાં કઈ વાંચવા જેવું છે? મને નહોતી ખબર કે આ નવી લેંગ્વેજ આવી છે, નવી ભાષા છે જેમાં કોરો ચોપડો હોય એ વાંચવાનો હોય. કોરો ચોપડો છે ને એમાં હું જોઉં છું કે આમાં હું કેટલી લીટી છે. તારે જ કહેવાનું છે કે હું કહું? તારી વાતમાં એમ કંઈ હશે તો નહીં, બોલ. હું કહું છું કે આ કેવો મસ્ત કોરો છોકરો છે. આપણે બધા લખી લખીને કેવો બગાડી નાખીએ, ખરાબ કામ કરીએ છીએ આપણે, એવું મને લાગે છે. એમ તો પછી ચોપડા જ ના બનાવાય ને, જો એના પર લખવું જ ના હોય તો વિચાર કરને કેટલા બધા ઝાડવા બચી જશે. હા, એ વાત હશે, પણ મને દયા આવે આમ આની ઉપર ગમે એવા ને મારા અક્ષર પાછા કેવા થાય. કોઈને વંચાય પણ નહીં. બસ બસ બોલો. અત્યારે તમારે આવવાનું કારણ કંઈક અજુકતું લાગે છે મને. હે ભગવાન, હવે તો પાછું ચાલુ કરીને એની પહેલાં હું તને કહી દઉં કે આજે ધમાસાન યુદ્ધ થઈ ગયું છે. ઓહો, બે માણા બાયદા એમને. હું શું કામને એમની સાથે બાધું? એમની સાથે ઝઘડો નથી થયો તો? મારા મારા સાસુ સાથે થયો છે. અરે તારા સાસુ તો બીજા ભગવાનના માણા છે, હાવ ભોળા છે. એને ત્યારે કોઈને ઝઘડો જ ન થાય. હું જઈ એને ત્યારે બેહું ને તો હું અડધી કલાક બે હોય ને તો કલાક વહી જાય એવી બધી ભગવાનની વાતો કરે, મને બહુ મજા આવે એની ત્યારે. તો બોલો, ભગવાનના માણસ છે એટલે જ તો કહું છું ને કે હવે છે ને એમને ભગવાનની પાસે જતું રહેવું જોઈએ. એવું ન બોલાય, ગાંડી થઈ ગઈ લાગે છે. કોઈ હાવ ને ભગવાન પાસે મોકલી દે, હજી તમારે એની ઘણી જરૂર પડશે. હજી તમને શું ખબર પડે બધી? હવે એમની શું જરૂર પડવાની છે? ગઢપણ આવી ગયું છે એમનું, કામમાં તો કઈ મદદ કરતા નથી. હું શું કહું છું, હું અને મારી જેઠાણી અમે બંને છીએ ને અમારા સાસુથી કંટાળી ગયા છે. હવે ઘરમાં રહીને અમને બિલકુલ પસંદ નથી, અમને એનું કામ કરવું નથી ગમતું. હવે તો તું કઈક મને રસ્તો કાઢીને આપ. લે, મારી પાસે કેમ રસ્તો હોય એમ કે તું મને રસ્તો કાઢીને આપ? હું તો એવું જ કરતો હોય છે ને બધાને, હાહુને ઘરેથી કેમ કાઢવાના, કેમ મારી નાખવાના, એવા રસ્તા આપું છું બધાને. અરે તું મારો ભાઈ છે, તારી પાસે તો આઈડિયા હોવો જ જોઈએ. તું ભાઈ કોનો છે? કોનો ભાઈ? દામિનીનો ભાઈ. શું આવો? તો પછી તારી પાસે તો રસ્તો હોવો જ જોઈએ. અને મારી જેઠાણી છે ને એ પણ એમના મમ્મી પપ્પાને મળવા ગયા છે, એટલે એમના મમ્મીને મળવા ગયા છે એ પણ છે ને આમાંથી બહાર નીકળવાનો કંઈક રસ્તો આપશે. તો તું પણ છે ને મને કંઈક રસ્તો આપ. અને આપણો રસ્તો છે ને એવો રસ્તો હોવો જોઈએ કે જે મારી જેઠાણીનો રસ્તો હોય ને એના કરતાં પણ સારો રસ્તો હોય. તો વિચારવા દે. નહીં, મને નથી લાગતું કે તારા મગજમાં કંઈ વિચાર આવે. તમારા ગામડે જમીન છે ને? હા. અને મને મળ્યાતા દેવાંગકુમારી, કહેતા હતા કે કંઈક જમીનનો લોચો છે, હજી નામે નથી થઈ ને બા માનતા નથી ને એવું બધું છે. તો હું શું કહું, એ જમીન તારે જોઈએ છે? જો આમાં તમારે તાજમહેલ જોઈએ છે તો કંઈ મને મળી તો નથી જવાનો ને? મેં કીધું એનો જવાબ આપવાનો છે. હા, હવે જમીન કોને ના જોતું હોય, પણ હું ખેતીવાડી નહીં કરું, મને ન આવડે એવું. ખેતીવાડી નહીં, પછી જમીન વેચો ને એટલે કરોડ રૂપિયા આવે, તું સમજી કે નહીં? એવી જમીન છે તમારે ત્યાં?
કરોડ રૂપિયા, શું વાત છે! તને ખબર છે ભાઈ, હું રોજ સવારે છે ને ઊઠીને ભગવાનને એક જ પ્રાર્થના કરું કે તમે બધા ભગવાન મળીને મને એક એક રૂપિયા આપશો ને તોય મારી પાસે કરોડો રૂપિયા થઈ જશે. હા તો હવે જો વાત સાંભળ મારી, તારે શું કરવાનું ખબર? તારી જેઠાણીને તારે તારી હાવ હોય રહેશે ને આમ બધા હેરે હોય ને ત્યારે ઝઘડવાનું જ તે, પણ તારે ઓછું ઝઘડવાનું. શું કામ? હું ઓછું ઝઘડું તો મને ઓછી જમીન મળે? તો વાત સાંભળીને આખી મારી, જો તારે ઓછું ઝઘડવાનું સમજી, પછી એમાં શું કરવાનું ખબર? તારી સાસુ છે ને તું ઓછું એની કોઈ એની એની સામું તું સારું સારું બોલીને તો એને તું સારી લાગવા મળી, અને પછી આમ નોખું થવાનું ને બાને વૃદ્ધાશ્રમમાં મૂકવાનું ને એવી બધી વાત કરવાની. તારે તારી જેઠાણીને ચડાવવાની કે છે ને તારે આમ કહેવાનું, આપણે આમ કહેવાનું, પણ પહેલાં બોલવા દેવાનું એને જેઠાણીને. હા પણ એનાથી શું થશે? હવે જો એમાં તમે પ્લાન એવો કરો ને કે તમારે બંનેને ચારેયને પહેલાં નક્કી કરી લેવાનું કે આપણે બાને વૃદ્ધાશ્રમમાં મૂક્યા છે, એટલે જમીન તમારા નામે થઈ જાય, બધું કાગળિયા થઈ જાય કમ્પ્લેટ, એટલે પછી ઓઇલાને લાલચ એ આવશે કે સારું આપણે બેયને ભાગ પડી જાય એમ, એટલે એમાં કરવાનું. પછી ખબર છેલ્લે તમે નોખા થવાનું નક્કી કરો ને તો તારે દેવાંગકુમારને કહી દેવાનું કે આપણે બા પાસે જાવીને, એટલે તમારે પહેલાં નહીં બોલવાનું, પહેલાં આદિભાઈને બોલવા દેવાના, એ મોટા છે, એટલે આદિભાઈ બોલી જાય, પછી મીરાબેનનો વારો, મીરાબેન બોલી જાય, પછી તમારે પાલટી ફેરવી નાખવાની, પછી અમારે બાકર બોલવાનું. પણ કેમ ઊંધી થઈ ગઈ? તો બાને એવું થયું તો કે આ મારો નપાવટ દીકરો છે, એને એનો ભાગ આપીને હું છૂટો કરી દઉં. ના ના, એ થાય જ નહીં, તમારે એટલું ઝેર જ એની ઉપર આપી દો. પહેલાં જો આદિભાઈને બધું બોલી જવા દેવાનું, પછી તમારે પાલટી ફેરવી જ નાખવાની. ના ના, બાને થોડા વૃદ્ધાશ્રમમાં મૂકવા દેવાય, બા તો ભગવાન કહેવાય ને એવી બધી વાતો કરવાની, એટલે બાનું મન તમારી ઉપર પીગળી જાય અને ઓલા બેને લાત મારીને કાઢે મૂકશે. બબીન તમારી અમારી વાહ ભૈલા વાહ, શું આઈડિયા લગાવ્યો છે તે, મસ્ત! વિચાર્યું નતું કે તારી પાસે આવો આઈડિયા છે. એટલે બોલો, સારો આઈડિયા આપ્યો તો કે વિચાર્યું નતું? એટલે કે તારી પાસેથી એવી આશા નહોતી કે તું એટલો મસ્ત સુપર્બ ટુપર્બ A1 ફાડુ આઈડિયા આપીશ. તો જા હવે અને આઈડિયા ઉપર કામ કરવાનું કામ શરૂ કરી દે. હમણાં જ જાઓ.